What are the clinical early symptoms where one would know that the liver is deteriorating? Very nice. So we'll go in sequence. We'll answer this gentleman's question first. See, liver is a part of your whole body. So if you have diabetes, it can affect your liver. If you have, say, a predisposition to hypertension, doesn't directly affect, but if you have hepatitis B, it will affect. If you have hepatitis C, it will affect. If you have non-alcoholic steatohepatitis from various etiologies, it will affect. One secret I want to tell you is that there is one word called cryptogenic liver disease. Cryptogenic મતલબ કે જેનું કારણ નથી ખબર. હવે પહેલાં છે ને હેપેટાઇટિસ બી જ હતું અને હેપેટાઇટિસ એ હતું, તો ત્યારે પણ 30% લોકોને લિવર સિરોસિસનું કોઈ કારણ નહોતું જણાતું, એટલે એમાં ક્રિપ્ટોજેનિક લિવર સિરોસિસ કહેતા એને. પછી હેપેટાઇટિસ સીની શોધ થઈને તો ત્યારે એવું વિચારવામાં આવતું કે આ બધા જે ક્રિપ્ટોજેનિક છે ને એ એકચ્યુઅલી હેપેટાઇટિસ સી હતા. એટલે હવે આપણે નોન બી હેપેટાઇટિસ એટલે એ ક્રિપ્ટોજેનિક, એટલે હવે સી થઈ ગયા. એટલે હવે આપણે ક્રિપ્ટોજેનિકમાં જે 30% છે ને એમાંથી ઘટીને કદાચ 10-15% થઈ જશે, પણ ન થયા. હેપેટાઇટિસ સી આવી ગયું પછી ન થયા. પછી એવું લાગ્યું લોકોને કે આ નોન આલ્કોહોલિક સ્ટીએટોહેપેટાઇટિસની શોધ થઈ, હેપેટાઇટિસ જી, હેપેટાઇટિસ ઈ, ઘણી બધી હેપેટાઇટિસની શોધ થઈ. તો હવે એવું લાગ્યું કે એનાથી આ બધા જે ક્રિપ્ટોજેનિકનો જે પર્સન્ટેજ છે ને એ ઘટી જશે. But in spite of a huge increase in the fund of knowledge regarding the various causes of liver disease, we have not been able to reduce that 30% which are still cryptogenic. આજની તારીખમાં પણ 100માંથી 30 દર્દીઓને લિવર સિરોસિસ શું કામ થયું ને એનું કોઈ કારણ ખબર નથી પડતી, પણ સિરોસિસ એન્ડ સ્ટેજ લિવર લઈને આવે છે. મારો કહેવાનો મતલબ શું છે, તમારા સવાલનો જવાબ આપું છું કે it is important to check your entire body because we don't really know all the various causes which gives rise to liver cirrhosis. આપણી પાસે જે વસ્તુની જાણ છે, જે મેં વાત કરી, હેપેટાઇટિસ બી, હેપેટાઇટિસ સી, ઓબેસિટી, હાઇપરકોલેસ્ટ્રોલેમિયા, ડાયાબિટીસ, એફ્લાટોક્સિન્સ, આ બધી વસ્તુઓ જે જાણ છે એ તો આપણે જોઈ જ લઈએ છીએ. પણ એ સિવાય પણ આપણા શરીરમાં બીજું કોઈ પણ વસ્તુ સારી ખરાબ છે કે નહીં એ જાણવી જરૂરી છે, કારણ કે અલ્ટિમેટલી 30% લોકોને જેને લિવર સિરોસિસ થાય છે એમાં આપણને ખ્યાલ નથી હોતો કે શેને લીધે થાય છે. That is one thing. So overall preventive health check, you call it master health check or executive health check or whatever you call it, there is an American Medical Association guidelines કે કઈ ઉંમરે કેટલી ફ્રીક્વન્સીથી એ પ્રિવેન્ટિવ હેલ્થ ચેક કરાવવું જોઈએ. So that it comes down to that ultimately. And what is I think it's about you start doing it after 40, you do it once every 5 years, after 50 you do once every 3 years, after 60 you do once every 2 years, after 70 you do it every year. You do undergo a detailed preventive health check so that if you are developing any sort of an organ dysfunction over and above, preventing the direct etiologies, you should learn to live healthy overall, is the summary of it. બાકી હેપેટાઇટિસ ખાલી લિવરની વાત કરો ને તો પછી હેપેટાઇટિસ બી, સી, આલ્કોહોલિઝમ, નોન આલ્કોહોલિક સ્ટીએટોહેપેટાઇટિસને ફેટી લિવર છે કે નહીં જોતા રહેવાનું. જો ફેટી લિવર આવે કોઈ પણ કારણસર તો પછી યુ વિલ હેવ ટુ ગો ઇન ટુ ફર્ધર ડિટેલ્સ ઓફ વેરિયસ ઇટિયોલોજીસ ઓફ લિવર ડિઝીઝ, જેમ કે વિલ્સન્સ ડિઝીઝ, હિમોક્રોમેટોસિસ, આલ્ફા-1 એન્ટિટ્રિપ્સિન ડેફિશિયન્સીઝ, અધર ઇનહેરિટેડ ફોર્મ્સ ઓફ મેટાબોલિક લિવર ડિઝીઝ. તો એ કારણ કે બધી વસ્તુઓ છે ને પહેલાં ફેટી લિવરના રૂપમાં જણાય. આપણે કોમન કોઝિસ તો આપણે પ્રિવેન્ટિવ હેલ્થ ચેકમાં આવી ગયા, પણ બધા જ માણસોને કે આપણે વિલ્સન્સ ડિઝીઝની ટેસ્ટ કરાવવા જઈશું, કે હિમોક્રોમેટોસિસની ચેક કરાવવા જઈશું, કે ઓટોઇમ્યુન હેપેટાઇટિસના વેરિયસ ઓટોઇમ્યુન માર્કર્સ ચેક કરાવશું, નહીં કરાવીએ. વાય? બિકોઝ ઇટ ઇઝ નોટ કોસ્ટ ઇફેક્ટિવ અને ઇટ લુક્સ લાઇક યુ આર આઉટ ઓન અ ડિઝીઝ હન્ટ, ઓન અ વિચ હન્ટ. ઇટ વિલ ગીવ યુ હાઇપોકોન્ડ્રિયાક મેન્ટાલિટી. સો યુ વિલ નોટ ડુ દેટ, બટ યુ વિલ સ્ટીલ કીપ ઓન ડુઈંગ અલ્ટ્રાસાઉન્ડ સ્ક્રીનિંગ ટુ આઈડેન્ટિફાય કે ક્યાંક ફેટી લિવર જણાય છે. તો કોઈ પણ કારણસર લિવર ઉપર અસર થતી હશે ને તો એ પહેલી વખતે ફેટી લિવર જણાશે. અને આપણે આ બધા કોમન કારણો આપણે રૂલ આઉટ કરી દીધા છે તો આપણે બીજા કારણોની શોધમાં જઈશું. સો દેટ ઇઝ ધી આન્સર ટુ યોર ક્વેશ્ચન, બટ યુ કેન આસ્ક ફર્ધર. Sir, question here. Blood transfusion during any operation. Second thing is, what are the charges for the fibrograph or something? Some test is there, no? So blood transfusion can affect the liver only if it is contaminated with hepatitis B or hepatitis C. One word I can add there is that most of the blood banks don't do what is called NET testing. NET is nucleoside acid test. If, for example, if today I have been contaminated with hepatitis B, it might take up to 6 weeks to even 12 weeks for me to start showing that, or for me to seroconvert. તો ત્યાં સુધી ઘણી વખત શું છે કે HbA કરાવો ને તો એ ડોનરમાં નેગેટિવ આવે, અથવા તો હેપેટાઇટિસ સી એન્ટીબોડી કરાવી હોય ને આપણે ડોનરમાં તો એ નેગેટિવ આવે. પણ ઇફ યુ ડુ અ રૂટીન નેટ ટેસ્ટ ઇન યોર બ્લડ બેંક્સ, then you can pick up these patients who may be in the window period and thereby prevent that much transfusion through the blood banks. But other than that, we are not aware of any other liver diseases which can be contracted through blood transfusions. And what was the second question? Symptom. Huh?
સાહેબ ટેસ્ટ બધા પેથોલોજી વાળા આપણને પૈસા કહેશે એમાં સાહેબનો સમય ના બગાડીએ. Another question? No, no, a critical symptoms. So, correct. So, this is a very, very important question because most of the people don't understand that liver is not an organ that complains. It does not moan and groan and whine. It stands there like a man. But ultimately, when the damage to the parenchyma crosses 70%, that is a watershed line, it will crumble. The day it crumbles, it will never get up. ઓલો ઘોડા જેવો છે. ઘોડો શું છે, એ ઊભો સૂઈ જાય. ગમે એવો થાકેલો હોય ને એ બેસે નહીં. પણ જે દિવસે ઘોડો બેસી ગયો ને એ પછી ઊભો ન થઈ શકે, એ પછી મરી જાય બિચારો. એટલે અનફોર્ચ્યુનેટલી liver is such an organ which compensates for the loss of its functional mass. Functional mass is called parenchyma. So parenchymal loss which is replaced by ફાઇબ્રોસિસ. ધારો કે તમે હેપેટાઇટિસ બી છે કે સી છે કે આલ્કોહોલિઝમ છે તો એ લિવરનું ફાઇબ્રોસિસ થતું જાય. તો જે એના જે હેપેટોસાઇટ્સ ને જે ફંક્શનિંગ સેલ માસ હોય ને એ ગેટ્સ રિપ્લેસ્ડ બાય ફાઇબ્રોસિસ. સો ધ રેસ્ટ ઓફ ધ ફંક્શનિંગ liver will compensate for the amount of liver which is lost to this process until the damage hits 70%. ઓકે, અને અન્ટિલ ધારો કે મારું લીવર 65% ડેમેજ હોય ને તો હું અહીંયા બહુ ડાઈ વાતો કરતો હોઉં, મને ખ્યાલ ન હોય કે મારું લીવર 65% ડેમેજ થઈ ગયું છે, 5% જ બાકી છે. અને જે દિવસે એ 5% થઈ ગયા, 70% ક્રોસ થઈ ગયું તો મારા પગમાં ચડે સોજા અને પેટમાં થોડું પાણી ભરાય અને આંખો સહેજ પીળી લાગે તો હું જાઉં ડૉક્ટર પાસે. તો ડૉક્ટર કહે કે ભાઈ તો લીવર તો ગયું તમારું, સીધું ટ્રાન્સપ્લાન્ટ કરવાનું આવશે. એટલે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ફોર યુ ટુ એક્સેપ્ટ દેટ ધ ફર્સ્ટ ટાઈમ યુ કેમ ટુ નો અબાઉટ યોર liver disease, it has already reached a stage where hardly any medical options are available. So this is the nature of liver diseases in general. So it's a very, I don't have an answer to your question. There are no easy ways to diagnose it early unless you do a preventive health check. And the answer of the last question was the fibroscan. You were asking about fibroscan. The cost of fibroscan is something between 5 and 10,000.